નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત સરકારની એક મહત્વની યોજના જે ખાસ મહિલાઓ માટેની યોજના છે, જેની અંદર મહિલાઓને 1 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે, વગર વ્યાજે લોન આપવામાં આવશે। આ યોજનાની શરૂઆત ક્યારે થશે? આ યોજનાનું નામ છે મહિલા utkarsh યોજના। આ યોજનાની ખાસ ઓફિશિયલ માહિતી જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો ખાસ મિત્રો વિડીયોને અંત સુધી જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ગરીબ સામાન્ય મધ્યમ વર્ગની નારી શક્તિના કૌશલ્ય સપના સાકાર કરી આત્મનિર્ભર થવાની દિશા ખોલતા મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી રાજ્યના ઇતિહાસમાં પ્રથમવાર મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાથી માતા બહેનોના હુનર ગૃહ ઉદ્યોગને સહાય આપી આત્મનિર્ભર ભારત, આત્મનિર્ભર ગુજરાતમાં ગુજરાતની નારી શક્તિને લીડ લેવા સજ્જ કરતા મુખ્યમંત્રી શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગામી જન્મદિવસ 17 સપ્ટેમ્બરે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાની રાજ્યની મહિલાઓને ભેટ આપશે વિજયભાઈ રૂપાણી। એટલે કે 17 સપ્ટેમ્બર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે મહિલા ઉત્કર્ષ યોજનાની શરૂઆત કરવામાં આવશે। હવે આ યોજનાની બીજી ઓફિશિયલ માહિતી આગળ આપણે જોઈએ। 1 લાખ મહિલા જૂથની 10 લાખ માતા બહેનોને જૂથ દીઠ 1 લાખની લોન ધિરાણ વગર વ્યાજે આપવાનો ક્રાંતિકારી નિર્ણય। આ યોજનાની અંદર મહિલા જૂથોની અંદર 1 લાખ લોનની ધિરાણ આપવામાં આવશે। કોરોના પછીથી બદલાયેલી આર્થિક સામાજિક જીવનશૈલીમાં નારી શક્તિનું યોગદાન નિર્ણાયક થશે। હવે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના છે તેની વિશેષતાઓ અહીંયા આપેલી છે, તેની માહિતી આપણે મેળવી તો ₹1000 કરોડ સુધીની ધિરાણ મહિલા જૂથોને આપવાનું આયોજન છે। આ યોજના હેઠળ લોન ધિરાણ માટે સહકારી, સરકારી, ખાનગી બેંકો, RBI માન્ય ધિરાણ સંસ્થાઓને યોજનામાં જોડાવા આહવાન કરતા મુખ્યમંત્રી શ્રી વધુ પ્રમાણમાં બહેનોના જૂથ યોજનામાં જોડાવા જૂથ રચના માટે ક્લસ્ટર કોઓર્ડિનેટરને પ્રોત્સાહક સહાય મળશે। મહિલા કલ્યાણ અને ઉત્કર્ષ ક્ષેત્ર કાર્યરત સ્વૈચ્છિક સેવા સંગઠનોનું યોગદાન પણ જૂથ રચના માટે મેળવાશે। હવે બેંક લોનનું વ્યાજ છે તે સરકાર ભોગવશે। લોન માટે જરૂરી સ્ટેમ્પ ડ્યુટીમાં પણ માફી અપાશે, એટલે આ લોન છે તેનું વ્યાજ છે તે સરકાર ભરશે। મહિલાઓ જે આ લોન લેશે તેને કંઈ વ્યાજ ભરવાનું નહીં થાય અને સ્ટેમ્પ ડ્યુટી છે તેમાંથી પણ માફી આપવામાં આવશે। ગ્રામીણ વિસ્તારમાં 50,000 અને શહેરી વિસ્તારમાં 50,000થી મળી રાજ્યમાં 1 લાખ મહિલા જૂથની જૂથ દીઠ કુલ 10 લાખ બહેનોને મળશે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાનો લાભ। એટલે આ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારમાં 50,000 અને શહેરી વિસ્તારમાં 50,000થી મળી 1 લાખ રૂપિયાની સહાય છે તે કુલ 10 લાખ બહેનોને મળશે। યોજના માટે 175 કરોડ રૂપિયાનું બજેટ છે તે મુખ્યમંત્રીશ્રીએ ફાળવ્યું છે। હવે શ્વેત ક્રાંતિમાં નારી શક્તિના અગ્રસરતા પછી હવે નાના મોટા વ્યવસાય, ગૃહ ઉદ્યોગ, હુનર કૌશલ્યમાં પણ રાજ્યની મહિલા શક્તિને અગ્રેસર બનાવવા મુખ્યમંત્રીશ્રીની પ્રતિબદ્ધતા। હવે ગ્રામીણ વિસ્તારમાં ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની, શહેર વિસ્તારમાં ગુજરાત અર્બન લાઇવલીહુડ મિશન યોજનાનો અમલીની જવાબદારી રહેશે। રાજ્યમાં હાલ 27 લાખ માતા બહેનોને સખી મંડળોમાં જોડાઈ પરિવારનો આર્થિક આધાર બની રહી છે તેવી બહેનોને આ યોજનામાં ખાસ લાભ મળશે। 2019-20ના વર્ષમાં 4.52 લાખ મહિલાઓને સ્વ-સહાય જૂથ ક્રેડિટ લિંક અન્વયે 428.72 કરોડ ધિરાણ લોન સહાય છે તે આ યોજના હેઠળ મળશે। હવે આ યોજનાની બીજી ઓફિશિયલ માહિતી છે તે આપણે જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, આ પણ ગુજરાત સરકારની ઓફિશિયલ માહિતી છે। મહિલાને આત્મનિર્ભર અને સ્વાવલંબી બનાવવા રૂપાણી સરકાર છે તે કટિબદ્ધ છે। રાજ્યની 10 લાખથી વધુ માતા બહેનોને પોતાના નાના મોટા વ્યવસાય, ગૃહ ઉદ્યોગ, વેપાર શરૂ કરવા માટે 0% વ્યાજે છે તે લોન સરકાર આપશે। 1 લાખ મહિલા જૂથની કુલ 10 લાખ માતા બહેનોને મળશે મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજનાનો લાભ। એટલે કોઈ પર્સનલ સહાય આપવામાં નહીં આવે। મહિલા જૂથ મળીને જો કોઈ નાનો મોટો વ્યવસાય કરશે
તો તેવા જૂથને આ લોન સહાય આપવામાં આવશે. આવા કુલ 10 લાખ માતા બહેનો છે તેને લાભ મળશે અને 1 લાખ મહિલા જૂથને લાભ મળશે. એટલે કે 10 મહિલાનું એક જૂથ બને અને આવી કોઈ યોજના હેઠળ તેમને લાભ મળવા પાત્ર થશે. મહિલા જૂથને કુલ રૂપિયા 1000 કરોડ સુધીનું ધિરાણ અપાશે. મહિલા ઉત્કર્ષ યોજના માટે કુલ 175 કરોડ રૂપિયાનું છે તે બજેટ ફાળવવામાં આવ્યું છે. આ યોજના થકી લાખો મહિલાઓ છે તે આત્મનિર્ભર બનશે. તો મિત્રો, મુખ્યમંત્રીશ્રીની મહત્વની યોજના જે મહિલા ઉત્કર્ષ યોજના છે તેની શરૂઆત 17 સપ્ટેમ્બર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી થશે. ત્યારે આ યોજનાની કાંઈ ડિટેલ માહિતી આવશે ત્યારે વધુ માહિતી એક વિડીયો બનાવીને આપીશું. તે માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને વિડીયોને શેર જરૂર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.